જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં છો ને? તો ચાલો આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે સોમલી સટાકડી. બાળકો, તમને થશે આ સોમલી એટલે કોણ? ખબર છે? નાની એવી ચકલી. એનું નામ સોમલી સટાકડી. એક હતી ચકલી, નામે સોમલી. આમ તો નાની બટાકડી, પણ જોરે જબરી છટાકડી. ધરતી પર એનું રાજ ચાલે. આકાશમાં એની આણ, ડુંગરે ડુંગરેના ડંકા. દરિયો એનો દાસ, ભલભલા એનું નામ સાંભળી અને થરથર ધ્રુજે. આવી હતી સોમલી સટાકડી. પણ એક રાજા વાકો, એને ખૂબ ફાંકો. પાડે મોટી હાંકો, આખી દુનિયા જીતું, ધરતી જીતું, આબ જીતું, દરિયાની આ પાર જીતું, સાત સમુંદર પાર જીતું, દેવ જીતું, દાનવ જીતું ને જીતું માનવ જાત. એ રાજાનું નામ મૂછો માંજરિયો. પણ સોમલીની હાંક સાંભળી માંજરિયો તો ઊભો ન રહે કે આવી એવડી સોમલી સટાકડી, નાની એવી બટાકડી અને વળી આવી ચકલીની જાત કે આખા ગામને ધ્રુજાવી દે. આ સોમલીની તે સીવી સાત, ચોળી નાખું ચપટીમાં ચકલીની જાતને. લઈ લશ્કરને ભૂંગળ ભાલા, તોપ બંદૂકને રાસ રસાલા. માંજરિયો તો વહાણે ચડ્યો, ઉઠાવ લંગર હેશો, માર હલેશા હેશો, સટ ચડાવો હેસો. સોમલીને શોધવા રાજા તો આમ જુએ, તેમ જુએ, ડાબે જુએ, જમણે જુએ, ઉપર જુએ, નીચે જુએ. સોમલીને શોધવા રાજા સાત સમુંદર ખૂંદી વળ્યો. રાજાએ તો વહાણ ઉપર લશ્કર ગોઠવી દીધું. નોબતને નગારા વાગે, ઝાલરના જણકાર વાગે, ભૂંગળને રણભેરી વાગે, ઢમક ઢમક ઢોલ વાગે, લઈ દૂરબીન આંખે માંડે. શોધતા આખરે એક દિવસ મૂછો માંજરિયો સોમલીની સામે આવીને ઊભો રહી ગયો. રાજા કહે, અલી એ સોમલી, તું તો ચકલીની જાત, શરણે થા વેવલી. હું દુનિયાનો તાત, મારું કહ્યું માન, જો વાલ્યો હોય તારો જીવ. સોમલી કહે, અરે બડાસ મારમાં માંજરિયા, લે રાવણનો પાઠ. અભિમાન કોઈનું ટક્યું નથી ને જાશે તારો ઠાઠ. હું તો સોમલી સટાકડી, ભલે રહી નાની બટાકડી, પણ જોરે જબરી છટાકડી. માટે હે માંજરિયા, તને જો તારો જીવ વાલો હોય તો ઘર ભેગો થઈ જા. સોમલીએ કરેલા હળહળતા અપમાનથી રાજા તો ધુઆપુઆ થઈ ગયો. માંજરિયો તો રાતો ચોળ થઈ ગયો. ક્રોધે ઘૂમે ગોળ ગોળ. દોડો સુબેદાર, દોડો જમાદાર, દોડો સૌ સરદાર. જય ચકલીને જલ્દી ચાલો, પકડી લાવું મારા ભાલો. પણ સોમલી સટાકડીના પેટનું પાણીએ ના હાલ્યું. જરાય ડર્યા વિના, પગલુંએ હટ્યા વિના સોમલીએ તો પાંખો ફેલાવી. બાળકો, પલકારામાં તો સોમલીની 2 પાંખમાંથી 200 પાંખ થઈ ગઈ. થોડી વાર થઈને તો 200 પાંખમાંથી 1200 પાંખ થઈ ગઈ. આ વિખરેલી પાંખો જોઈ રાજા તો આશ્ચર્ય પામી ગયો. પછી રાજાનો ભાલો ખૂંચવી સોમલી તો સિપાઈઓ પર તૂટી પડી. 1000 પાંખો ફડફડે ને વહાણ આખું ડોલે. હા, ધરતી કાંપે, આપ ધ્રુજે, દરિયો ચડ્યો હિલોડે. સિપાઈ ડૂબ્યા, સૈનિક ડૂબ્યા, ડૂબ્યા દરિયે સૌ સબદાર. માંજરિયો પણ ડૂબી ગયો અને સોમલી હરખની ઘેરી ઘેર થઈ ગઈ. નાચી ઉઠ્યો આખો સંસાર. પછી તો વહાણ આખું દરિયામાં ડૂબી ગયું. બધા સિપાઈઓ દરિયાના પાણીમાં ડૂબી ગયા અને મૂછો માંજરિયો પણ ડૂબી ગયો. આવો હતો રાજા. પણ એક રાજા વાકો, એને ખૂબ ફાંકો. પાડે મોટી હાંકો, આખી દુનિયા જીતું, ધરતી જીતું, આપ જીતું, દરિયાની આ પાર જીતું, સાત સમુંદર પાર જીતું, દેવ જીતું, દાનવ જીતું ને જીતું માનવ જાત. એ રાજાનું નામ મૂછો માંજરિયો. આજે પાણીમાં ડૂબી ગયો. એને હતું કે મારા જેવું કોઈ સુરવીર નથી. આ સોમલીની શું જાત? પણ સોમલી એવી બહાદુર બની.